આજે આપણે અડદની દાળ બનાવીએ છીએ। આ એક કચરો અડદની દાળ છે। પહેલાં આપણે ધોઈ નાખવાની, એમાં પાણી નાખીને પહેલાં દાળ ધોઈ નાખવાની। સરખી ધોવી પડે ને, આમાં ધૂળ બહુ હોય। બે ત્રણ પાણીથી ધોવાની। બે કલાક પલાળવી પડે। 2 કલાક પલાળીને પછી દાળ કરશું। આ 2 કલાક થઈ ગઈ, પલળી ગઈ દાળ। હવે એમાં જ સહેજ સોડા BICAR નાખીશ ને બાફવા મૂકીશ ને થોડુંક પાણી પણ નાખીશ। બાફવા મૂકું છું। 4 વિસલ મારવાની। હવે આપણે વઘાર કરશું। એમાં 3 ચમચા તેલ નાખવાનું, લાલ 2 મરચાં નાખવાના, રાઈ નાખવાની 1 ચમચી, 2 ચમચી જીરું નાખવાનું, પછી હિંગ નાખવાની થોડી, 3 લીલા મરચાં નાખવાના, લીમડો નાખવાનો થોડો, આદુ નાખવાનું, લીલા મરચાં ઓલા વાટેલા નાખવાના 1 ચમચી, પછી હલાવવાનું। હવે દાળ નાખીશ બાફેલી। પાણી નાખવાનું 1 ગ્લાસ જેટલું, પછી હળદર નાખવાની 1 ચમચી જેટલી, મરચું નાખવાનું 1 ચમચી, આ સિંગાનું નિમક છે 2 ચમચી, ધાણા નાખવાના થોડા, કરી પાવડર નાખવાનો, તે જ લસણ નાખવાનું નાની ચમચી। હવે ઉકાળવા દેવાની દાળ લગભગ 15-20 મિનિટ। આ દાળ થઈ ગઈ છે।